પહેલાં 5 વર્ષ પહેલાં બહુ તકલીફ હતી ટ્રીટમેન્ટની, ત્યારે મેં સાહેબની સલાહ લીધી હતી તેજસભાઈ ગાંધીની ત્યાં. તે એમને કીધું કે તમારે અડધું રિપ્લેમેન્ટ કરવું પડશે, એટલે મેં ઓપરેશન કરાવ્યું. ત્યારે પછી મને સારું છે. અત્યારે તો 5 વર્ષ થઈ ગયા મને કરાય. અત્યારે હું ઘરનું કામ પણ કરું છું અને ગરબા પણ કરું છું અને અત્યારે મને સારું રહે છે.